બધા આગળના સમાચાર પર નજર કરીએ તો શ્રાવણ માસનો પ્રથમ સોમવાર હોવાથી કડાદરા પ્રાથમિક શાળા ખાતે 5 જેટલી પ્રાથમિક શાળાઓ અને 2 જેટલા આંગણવાડી વિદ્યાર્થીઓને બટુક ભોજનનો કાર્યક્રમનો લાભ મેળવ્યો હતો। ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કડાદરા ગામના ભાણેજ અને ગાંધીનગર જિલ્લાના મગોડી ગામના રહીશ દ્વારા શ્રાવણ માસના પ્રથમ સોમવારે 5 જેટલી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને તેમજ 2 આંગણવાડીના વિદ્યાર્થીઓને પ્રાથમિક શાળા ખાતે બટુક ભોજન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો। તેમાં નાપરા પ્રાથમિક શાળા, હરસોલી પ્રાથમિક શાળા, કડાદરા પ્રાથમિક શાળા, 2 પેટાપરાની પ્રાથમિક શાળાઓ તેમજ 2 આંગણવાડીના વિદ્યાર્થીઓને બટુક ભોજન આપવામાં આવ્યું હતું। શ્રાવણ માસનો પ્રથમ સોમવાર હોવાથી પુણ્યની પ્રાપ્તિ થાય અને ગુરુજનોના આશીર્વાદ મળે તે હેતુસર આ બટુક ભોજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું। તેમજ સાંજના સમયે સમગ્ર ગામને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે કડાદરા પ્રાથમિક શાળામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને બટુક ભોજન અને ગામજનોના સહયોગથી અને યુવાનોની મહેનતથી આ કાર્યક્રમ સફળ બનવા પામ્યો હતો। આજે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે રાકેશભાઈ તથા ચેહુલભાઈ તરફથી શાળાના બાળકોને ભોજન કરવામાં આવ્યું છે તથા બાજુની શાળા દાનભેનપરા તથા હરસોલીની શાળાઓની બાલ મંદિરના બાળકોને ભોજન જમવાનો રાખવામાં આવ્યો હતો। અગરસિંહ ચૌહાણ સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ દહેગામ।